નમસ્કાર ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ ભણી રહ્યા છીએ ધોરણ 10નો ટ્યુન ઓફ ટીન યુનિટ નંબર 9 ઇન ઇંગ્લિશ, બરાબર ને? તો યુવાનો અથવા તરુણો જાગો. તો એન્કર ગુડ મોર્નિંગ એવરીબડી, એટલે કે દરેકને શુભ સવાર. ઓન બિહાફ ઓફ આનંદ વિહાર સ્કૂલ, એટલે કે આનંદ વિહાર સ્કૂલ તરફથી આઈ અનુજ ભટ્ટ, એટલે કે હું અનુજ ભટ્ટ, ધ કોર્ડિનેટર ઓફ કેરિયર એન્ડ કાઉન્સેલિંગ સેલ, સંચાલક જે કેરિયર અને કાઉન્સેલિંગ સેલનું કરે છે. વેલકમ યુ ઓલ ટુ ધ સેમિનાર બ્રિંગ આઉટ યોર બેસ્ટ. તમારું સ્વાગત છે આ સેમિનારની અંદર. બ્રિંગ આઉટ યોર બેસ્ટ એટલે કે બ્રિંગ એટલે લાવવું, આઉટ એટલે બહાર, યોર બેસ્ટ એટલે કે તમારું સારું. ધ કાઉન્સિલ ટુ ધ સ્ટુડન્ટ એન્ડ ધેર પેરેન્ટ. આજની આપણી જે ચર્ચા છે એ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ સાથેની છે. વી આર હેપી ટુ હેવ વિથ અસ ઓન ધ પેનલ ડૉક્ટર નાસિર મંસૂરી, a practicing clinical physiologist, and Dr. Mr. Selet, a prominent education in Gujarat, and Dr. Mayur Shroff, a well-known dietitian, and Prof. Ray Mackey, who is online from University of Edinburgh, would take your question and solve your queries on study habit and preparing for the exam. કે આપણી સાથે છે તો નાસિર મંસૂરી, જે પ્રેક્ટિસ કરી રહ્યા છે ક્લિનિકલ ફિઝિકોલોજિસ્ટની. સાથે સાથે ડૉક્ટર મિસિસ સેલત છે, જે ગુજરાતના પ્રોમિનેન્ટ એજ્યુકેનિસ્ટ ઇન ગુજરાત, એટલે કે ગુજરાતની અંદર શૈક્ષણિક વિભાગની અંદર કાર્યરત છે. ડૉક્ટર મંજુ શ્રોફ, જે વેલ નાઉન ડાયટિશિયન છે. એજ્યુકેશન એટલે શિક્ષણ અને એજ્યુકેશનિસ્ટ એટલે શૈક્ષણિક રીતે, બરાબર. અને રોય મેકી છે, જે ઓનલાઈન છે આપણી સાથે સંવાદમાં જોડાયેલા, જે એડિનબર્ગ યુનિવર્સિટીથી છે. વુડ ટેક યોર ક્વેશ્ચન, કે જે તમારા પ્રશ્નો સાંભળશે. ટેક એટલે લેવું થાય, પણ અહીંયા પ્રશ્નો લેશે નહીં, સાંભળશે. એન્ડ સોલ્વ યોર ક્વાયરીઝ, અને તમારી જે ક્વાયરીઝ એટલે શું? તો ઇન્ક્વાયરી એટલે તપાસ, ક્વાયરીઝ એટલે એક જાતના ઉદ્ભવતા પ્રશ્નો, બરાબર, અથવા તપાસ કરશે. ઓન સ્ટડી હેબિટ એટલે કે તમારી જે અભ્યાસ કરવાની ટેવો, એન્ડ પ્રિપેરિંગ ફોર ધ એક્ઝામ, અને એક્ઝામની તૈયારી કેવી રીતના કરવી એના વિશે. મે આઈ રિક્વેસ્ટ ટુ ધ પ્રિન્સિપાલ ઓફ ધ સ્કૂલ. હું શાળાના પ્રિન્સિપાલને રિક્વેસ્ટ કરીશ. મિસ્ટર સુધીર શાહ ટુ ઇન્ટ્રોડ્યુસ એન્ડ વેલકમ ધ ગેસ્ટ. જે શાળાના પ્રિન્સિપાલ મિસ્ટર સુધીર શાહ છે, જે પરિચય આપશે અને ગેસ્ટનું સ્વાગત કરશે. મિસ્ટર શાહ, ઓનરેબલ ડિગ્નિટરીઝ ઓન ધ ડેઇઝ, પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ, ગુડ મોર્નિંગ ટુ ઓલ પ્રેઝન્ટ હિયર. ઓનરેબલ એટલે માનનીય, જે નિષ્ણાતો આવેલા છે તે. પેરેન્ટ્સ એટલે વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ એટલે વાલીઓ, સ્ટુડન્ટ્સ એટલે વિદ્યાર્થીઓ. ગુડ મોર્નિંગ ટુ ઓલ એટલે કે બધાનું, ગુડ મોર્નિંગ ટુ ઓલ એટલે કે બધાને શુભ સવાર. પ્રેઝન્ટ યર એટલે અહીંયા વર્તમાનમાં હાજર છો તે. થ્રુ ઇટ્સ વિન્ટર નાઉ, અત્યારે શિયાળો છે છતાં પણ. મેની પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ માઇટ બી પ્રિપેરિંગ વિથ ધ થોટ ઓફ એક્ઝામ એપ્રોચિંગ ઇન માર્ચ. ઘણા માતા પિતા અને બાળકો પ્રિપેરિંગ વિથ ધ થોટ ઓફ એક્ઝામ એપ્રોચિંગ ઇન માર્ચ, કે આટલો માર્ચ મહિનો છે, શિયાળો છે, બરાબર, છતાં પણ ઘણા વિદ્યાર્થીઓ અને વાલીઓ તૈયારીના ભાગરૂપે પરીક્ષાની અહીંયા આવેલા છે. ઇટ ઇઝ ઓબ્ઝર્વડ that unanswered question of the student and expectation of the parent not only lead to stress but also create apathy and boredom for studies. ઘણી વખત એવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે જેથી વિદ્યાર્થીઓ ફક્ત સ્ટ્રેસ તરફ જ દોડાઈ નથી જતા, પરંતુ તેઓ ઘણી વખત જે સ્ટડીઝ માટેની જે રીતો હોય છે શોર્ટ અથવા ટૂંકી અપનાવે છે, જે પાછળ જતાં એમને બોર કરે છે. The purpose of this seminar is to guide parents and students
and come out with the possible does and does not during the studies and exam. તો પ્રપોઝ એટલે કે હેતુ છે સેમિનારનો. ગાઈડ પેરેન્ટ એટલે કે વાલીઓને માર્ગદર્શિત કરવા, એન્ડ સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થીઓને પણ, એન્ડ કમ આઉટ વિથ પોસિબલ ડઝ એન્ડ ડુ નોટ ડ્યુરિંગ ધ સ્ટડી એન્ડ એક્ઝામ. સ્ટડી અને એક્ઝામના સમયે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એના વિશે પણ કેવી રીતના કાળજી રાખવી એને લગતો પણ અહીંયા મુદ્દો લેવાનો છે. આઈ એમ ઇનડીડ હેપી ટુ વેલકમ ડૉક્ટર નાસિર મંસૂરી, અ પ્રેક્ટિસિંગ ક્લિનિકલ ફિઝિકોલોજિસ્ટ. અહીંયા આચાર્ય પરિચય કરાવે છે, બરાબર. એના પહેલાં આપણે પરિચય કરાવી દીધો કે નાસિર મંસૂરી છે એ ક્લિનિકલ ફિઝિકોલોજિસ્ટ છે ફ્રોમ વડોદરા, એટલે કે વડોદરાથી. ડૉક્ટર મંસૂરી હેઝ બીન એસોસિએટેડ with Lotus Group of School for 13 years and help hundreds of students and prevent every year. ડૉક્ટર જે મસૂરી છે એ લોટસ ગ્રુપ સ્કૂલની અંદર 13 વર્ષથી જોડાયેલા છે ને અહીંયા કીધેલું છે કે હેલ્પ હંડ્રેડ્સ એટલે કે 100 જેટલા વિદ્યાર્થીઓને એમણે અને પેરેન્ટને દર વર્ષે ગાઈડિંગ અથવા તો માર્ગદર્શન આપે છે, બરાબર ને. Dr. Mrs. Salat is eminent educationist, author and teacher trainer. જે મિસિસ સેલત છે એ શું કરે છે? શૈક્ષણિક વિભાગની અંદર શિક્ષકોને ટ્રેનિંગ આપવાનું કામ કરે છે, લેખક છે. એન્ડ વી આર ઇન્ડીડ ફોર્ચ્યુનેટ ટુ હેવ હર એઝ વન ઓફ ધ એકેડેમિક એડવાઇઝર ટુ અવર સ્કૂલ. અને આપણે અહીંયા શૈક્ષણિક રીતે સલાહકાર તરીકે આપણી સ્કૂલની અંદર એમને આપણે આમંત્રિત કર્યા છે. ઇટ ઇઝ ટ્રુલી સેડ ધ સ્પેશિયલ એક્ટિવિટી ડિમાન્ડ સ્પેશિયલ ફૂડ હેબિટ્સ. અને ખરેખર કહેવામાં આવ્યું છે કે સ્પેશિયલ એક્ટિવિટી એટલે કે ખાસ કોઈ ક્રિયા કરવા માટે આપણે ખાસ કોઈ ખોરાક જોઈએ છે. ધેર ઇઝ અ ગ્રોવિંગ કોન્સર્ન ઓવર વોટ વી ઇટ ધીસ ડે. ગ્રોવિંગ એટલે તો ઉગવું થાય, ઉગી રહેલું થાય, બરાબર. વોટ એટલે શું, ઇટ એટલે ખાવું, ધીસ ડે એટલે કે આ દિવસોમાં. તો અહીંયા જે આપણો મેઇન મુદ્દો છે એ શું કહે છે કે એ દિવસોમાં આપણે શું ખાવું જોઈએ જે સમયે એક્ઝામ આવતી હોય. મેની યુ વુડ ડાઉટ વોટ ફૂડ હેબિટ હેઝ ટુ ડુ વિથ સ્ટડી હેબિટ એન્ડ પરફોર્મન્સ ઇન ધ એક્ઝામ. કયો ખોરાક ખાવાથી તમે સ્ટડીની અંદર એટલે કે ભણવાની અંદર અને એક્ઝામની અંદર સારું પરફોર્મન્સ કરી શકો છો. તો મિત્રો અહીંયા એવો કોઈ ખોરાક નથી આવતો કે આ ખોરાક ખાવાથી આપણે ભણવામાં અને એક્ઝામમાં સારા ટકા આવે અથવા આપણે સારું પરફોર્મન્સ કરી શકીએ. પણ કહેવાનો મતલબ એવો છે કે તમે ઘણી વખત ભારે ખોરાક ખાઈ જાઓ છો તો જલ્દીથી સૂઈ જાઓ છો, બરાબર. વધારે પડતો હળવો ખોરાક ખાઓ છો તો ભૂખ લાગે છે. તમારે કયા પ્રકારનો ખોરાક આ સમયમાં લેવો જોઈએ એટલે જેથી તમને ઊંઘ ના આવે, તૈયારી સારી રીતે કરી શકો. યુ વિલ કમ ટુ નાઉ સમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ વિલ ઇન્ટરેક્ટિંગ વિથ ડૉક્ટર મંજુ શ્રોફ. અને તમે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ એટલે કે રસપ્રદ ફેક્ટ જાણશો ડૉક્ટર મંજુ શ્રોફ પાસેથી. અ વેલ નોન ડાયટિશિયન એટલે કે એક સારા ડાયટિશિયન છે, એટલે કે ખોરાક શાસ્ત્રી પણ આપણે કહી શકાય છે. In today globalized world, distance is hardly a barrier in communication. આજે જે ગ્લોબલ વર્લ્ડ એટલે કે આખો વિશ્વ જે છે એની અંદર આપણે દૂરના ખૂણે પણ બેસી અને કમ્યુનિકેશનની મદદથી આપણે એકબીજા સાથે વાર્તાલાપ કરી શકીએ છીએ. વી હેવ પ્રોફેસર રે મેકી એટલે કે આપણી પાસે પ્રોફેસર રે મેકી છે ઓનલાઈન ફ્રોમ યુનિવર્સિટી ઓફ એડિનબર્ગ, જે એડિનબર્ગ યુનિવર્સિટીથી ઓનલાઈન છે. વુ મે બ્રિંગ ઇન હિઝ ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ, કે જેઓ ધરાવે છે ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ વર્કિંગ વિથ સ્ટુડન્ટ એન્ડ પેરેન્ટ. નેશનલ એટલે તો ભારત સુધી મર્યાદિત છે, પણ અહીંયા તો ઇન્ટરનેશનલ અનુભવ છે એમની જોડે, બરાબર ને. અને એમણે ઘણા બધા ઇન્ટરનેશનલ ક્ષેત્રે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટને પણ ગાઈડિંગ કર્યા છે. I welcome you all and without my further delay, I now invite student and parent to raise question. હું તે દરેક લોકોનું સ્વાગત કરું છું અને હવે તમારો સમય બગાડ્યા વગર તેમજ રાહ જોયા વગર નાવ ઇન્વાઇટ એટલે કે હવે આમંત્રિત કરું છું સ્ટુડન્ટ એન્ડ પેરેન્ટ ટુ રેઇઝ ક્વેશ્ચન.
વિદ્યાર્થીઓ અને વાલીઓને પોતાના પ્રશ્ન પૂછવાનું. તો અહીંયા એક છોકરો ઊભો થઈને પ્રશ્ન કરે છે, તો આપણે 1 મિનિટની પહેલાં રિસેસ લઈ અને પછી ચાલુ કરીએ. તો અ બોય, હેલો સર, આઈ એમ ભરત ફ્રોમ સ્ટાન્ડર્ડ 10. કે હેલો સર, હું ભરત 10મા ધોરણનો વિદ્યાર્થી છું. માય ક્વેશ્ચન ઇઝ ટુ ડૉક્ટર મંસૂરી. મારો પ્રશ્ન ડૉક્ટર મંસૂરીની છે. બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઘણા બધા એડવાઇઝર્સ છે, પણ અલગ અલગ વિષય ધરાવે છે દરેક. જેમ કે કોઈ ડાયટિશિયન છે, કોઈ શિક્ષણને લગતો પ્રશ્ન છે, કોઈ વિદ્યાર્થીના સ્વાસ્થ્યને લગતો પ્રશ્ન છે, બરાબર, કોઈને ફિઝિકલ પ્રશ્ન છે. તો અહીંયા જે ડૉક્ટર મંસૂરીને લગતો પ્રશ્ન છે, એટલે વિદ્યાર્થી કહે છે કે ભાઈ મારો પ્રશ્ન ડૉક્ટર મંસૂરીને છે. આઈ રીડ ઓલમોસ્ટ 6 hours a day. હું 6 કલાક વાંચું છું. અ ડે એટલે કે દિવસના. આઈ હાર્ડલી રિમેમ્બર એનીથિંગ એટ ધ એન્ડ ઓફ ધ ડે. અને હું સખતપણે જે વાંચું છું એમાંથી થોડા ઘણું જ મને યાદ રહે છે. થોડા ઘણું જ યાદ રહે છે. even my mom gives me brain tonic regularly. એમાંય પછી જે મારા મોમ છે કે મમ્મી, એ મને બ્રેઇન ટોનિક આપે છે રેગ્યુલરલી. બ્રેઇન ટોનિક એટલે શું? તો મિત્રો એક પ્રકારનું પ્રોડક્ટ આવે છે. બ્રેઇન એટલે મગજ, અને મગજને ટોનિક એટલે કે વિકાસ કરવા માટેનું આવે છે. પણ એનાથી કોઈ મિત્રો એટલો ફરક ના રહે. એના કરતાં તમે પ્રોટીનવાળી વસ્તુઓ ખાઓ, મગ છે, ચોખા, કઠોળમાં મગ ચણા છે, બરાબર, એ બધું ખાઓ તો ઓટોમેટિકલી તમારું માઇન્ડ કામ કરે છે. બટ હાઉ કેન આઈ ઇમ્પ્રૂવ માય રિટેન્શન? તો હવે હું કેવી રીતના મારું જે યાદ રાખવાનું છે એને હું સુધારી શકું, એટલે કે યાદશક્તિને સુધારી શકું. ડૉક્ટર મંસૂરી, ભરત થોટ યુ હેવ રેઇઝડ ધીસ ક્વેશ્ચન. યુ આર નોટ ઓનલી વન હુ ફેસ ધીસ પ્રોબ્લેમ. ભરત, તું એકલો જ નથી ગુજરાતની અંદર અથવા તો આ દેશની અંદર કે જે આ પ્રોબ્લેમનો સામનો કરે છે. કારણ કે ઘણા ખરા વિદ્યાર્થીઓને એવું છે કે અમે વાંચીએ છીએ પરંતુ યાદ રહેતું નથી. મિત્રો આવું ક્યારે થાય ખબર છે? પહેલી વાર થાય, બરાબર. જીવનમાં કોઈ દિવસ વાંચવું ન હોય 1 થી 9 ધોરણમાં, અને આપણે 10માં આવ્યા હોય ને ચોપડું પકડીને વાંચવાની શરૂઆત કરે, તો એ સમયમાં આ ડૉક્ટર મંસૂરી તો કહે જ છે, પણ હું તમને સલાહ આપું છું કે એ સમયમાં તમારા મગજનો પૂરેપૂરો વિકાસ નથી થયો. કારણ કે આગળ મગજને તમે કસરત નથી કરાયેલી, અને જેના લીધે તમારી જે કેપેસિટી છે માઇન્ડની એ બહુ ઓછી હોય છે, બરાબર. જેન્યુઅલી આપણે જોઈએ તો આપણે જે પણ બાબત પ્રત્યે કામ કરીએ છીએ એ પ્રત્યે આપણો અંગ છે એ વધારે જાગૃત બનતો હોય છે. જેમ કે તમે ખાવાનું વધારે રાખો તો ટૂંક સમયમાં તમને એનાથી પણ વધારે જે તમારું શરીર છે એ મજબૂત બને છે. સાથે સાથે વજનમાં પણ વધારો થઈ જાય છે, અને પછી તમને ભૂખ વધારે લાગવા માંડે છે. મતલબ જે તમે ખાવા પાછળ જે મહેનત કરી છે 15 દિવસ અથવા મહિનો, તો એના લીધે તમારી બોડી વધારે બને છે, અને જેના લીધે ભૂખ વધારે ને વધારે લાગે છે. અને એક સમય એવો આવે છે કે તમારે શરીર ઘટાડવું છે, છતાં પણ તમને ભૂખ વધારે લાગતી હોય છે. એટલે કોઈ નાસ્તો કરવાનો ના કે છતાં પણ તમે કરી નાખો છો, બરાબર. ઘણીવાર એવું થાય છે કે અમુક લોકો છે એ
એકદમ ઓછું કરી નાખે છે, તો એ લોકોને જે પાચન ગ્રંથિ છે એ નોર્મલ થઈ જાય છે, નોર્મલ કરતાં પણ ઓછી. તો એમના શરીર પતળા થઈ જાય છે અને તે ખોરાક ખાઈ શકતા નથી. તો એના મગજની અંદર પણ તમે જેટલું વાંચન વધારે કરશો એટલું તમારું મગજ છે એ વિકસિત બનશે. એકદમ તમે કોઈ દિવસ વાંચેલું ન હોય અને વાંચવા બેસો તો બધું યાદ ન રહે. આઈ એમ શ્યોર ધેર આર મેની યર, એટલે કે મને ખાતરી છે કે અહીંયા ઘણા બધા હશે. વુ માઇટ બી હેવિંગ ધ સેમ ક્વેશ્ચન, એટલે કે આ સેમ ક્વેશ્ચનથી બધા પીડાતા હશે. ટેલ મી, એટલે કે મને કહો, હાઉ મેની ઓફ યુ હેવ ધ સેમ ક્વેશ્ચન, કેટલા જણાને આવો સેમ ક્વેશ્ચન છે. તો મેની હેન્ડ્સ ગો અપ, એટલે કે ઘણા બધા હાથ ઊંચા થાય છે. ઓલ રાઇટ, હેવ યુ યર્ડ ઓફ ધીસ ચાઇનીઝ પ્રોબ્સ? આઈ યર એન્ડ આઈ ફોરગેટ, આઈ સી એન્ડ આઈ રિમેમ્બર, આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ. તમે એક સુવિચાર અથવા તો સૂત્ર ચાઇનીઝનું જોયું છે કે હું સાંભળું છું અને ભૂલી જાઉં છું. આઈ સી એન્ડ આઈ રિમેમ્બર, એટલે કે હું જોઉં છું તો થોડા ઘણું યાદ રહેશે, અને આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ, કોઈ પણ પ્રવૃત્તિ કરું છું તો મને અન્ડરસ્ટેન્ડ થાય છે. જેમ કે સાયન્સ જેવા વિષયની અંદર તમે કોઈ બી પ્રયોગ કરો તો તમને યાદ રહી જાય છે, બરાબર. ફોર એક્ઝામ્પલ, કોઈ 8મા ધોરણનો વિદ્યાર્થી છે તો એ ડાયરેક્ટ ચોપડીમાંથી વાંચશે કે ભાઈ બે એન ધ્રુવ છે એ અપાકર્ષણ થાય છે અને એન અને એસ આકર્ષણ થાય છે, આવું ગોક કરશે તો ટૂંક સમયમાં ભૂલી જશે. પરંતુ એને આપણે જો ગજિયા ચુંબક આપ્યા હોય અને આકર્ષણ અને અપાકર્ષણ કરાયું હોય તો એ વધારે યાદ રહી જતું હોય છે, બરાબર. ભરત, આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધેટ, એટલે કે હું આ કંઈ સમજો નહીં. જસ્ટ ટેલ મી વોટ શુડ આઈ ડુ સો ધેટ આઈ ડોન્ટ ફોરગેટ. જસ્ટ ટેલ મી, એટલે કે ફક્ત મને કહો, વોટ શુડ આઈ ડુ, કે હું શું કરું, સો ધેટ આઈ ડોન્ટ ફોરગેટ, જેથી હું ભૂલી શકું નહીં. ડૉક્ટર મંસૂરી, સી ધેર ઇઝ નો ફિક્સ્ડ મેથડ ઓફ ઇમ્પ્રુવિંગ રિટેન્શન. અહીંયા કોઈ એવી ફિક્સ્ડ મેથડ નથી કે જેનાથી તમે યાદશક્તિ વધારી શકો. હાવેવર યુ નીડ ટુ આઈડેન્ટિફાય ધેટ ધ વે વિચ યુ લર્ન. તમારે પોતાની જાતે જ આઈડેન્ટિફાય કરવું જોઈએ કે તમે કયા રસ્તે શીખશો. કોઈ એવો હોય કે જેને વિડીયો જોવાથી આવડી જતું હોય, કોઈ એવો હોય જેને સાંભળવાથી આવડતું હોય, કોઈ એવો હોય જેને બુક વાંચવાથી લાંબો સમય યાદ રહેતો હોય, બાકી વિડીયો કે કોઈ બીજું હોય તો એને ટૂંક સમય માટે ભૂલી જવાતું હોય, બરાબર. અને મોસ્ટ ઓફલી મારું તો સલાહ છે કે જે વિડીયો જોવો છો એ તમે ભણો છો, ટીચિંગ થાય છે અમારા દ્વારા, પણ તમારે રીડિંગ તો બુકમાંથી જ કરવું જોઈએ. લેટ મી ક્લેરિફાઈ ઇટ. ચાલો આપણે એને ક્લેરિફાય કરીએ. હવે દરેકની અલગ અલગ રીત હોય છે યાદ રાખવાની. કોઈ શોર્ટ ટ્રિકથી યાદ રાખતું હોય છે, કોઈ લોંગ ટર્મ માટે સમજીને પણ યાદ રાખતું હોય છે, કોઈ જોરથી મોટેથી વાંચી અને તૈયાર કરતું હોય છે, કોઈ મનમાં વાંચીને પણ તૈયાર કરતું હોય છે, કોઈ વિદ્યાર્થી એવા હોય કે જે ગણિત વાંચીને તૈયાર કરી નાખતા હોય, તો કોઈ એવા હોય કે જે ગણતરી કરીને તૈયાર કરતા હોય છે. ધેર આર ડિફરન્ટ લર્નિંગ સ્ટાઇલ. અહીંયા શીખવાની અલગ અલગ સ્ટાઇલો છે. યુ લર્ન બાય લિસનિંગ, રાઇટિંગ એન્ડ ડ્રોઈંગ. તમે શીખી શકો છો લિસનિંગ એટલે સાંભળીને, રાઇટિંગ એટલે લખીને, ડ્રોઈંગ એટલે દોરીને. ફ્લો ચાર્ટ એન્ડ ડાયાગ્રામ, એટલે કે ફ્લો ચાર્ટ અને ડાયાગ્રામો દોરી. બાય ડિસ્કસિંગ, બાય રિફ્લેક્ટિવ થિંકિંગ એન્ડ સો ઓન. તમે ચર્ચા કરીને પણ અમુક વસ્તુ શીખી શકો છો. અને મિત્રો, તમે તમારા જેવા જો કોઈ ક્લાસમેટ હોય સારા તો એની સાથે ચર્ચા કરેલો પ્રશ્ન તમે ભૂલતા નથી. આ મને પણ અનુભવ છે અને તમે ચેક કરી શકો છો, બરાબર. તમે કોઈ તમારા મિત્રોના નામ પાડીને પણ અમુક પ્રશ્ન યાદ રાખી શકો છો, બરાબર. યુ નીડ ટુ આઈડેન્ટિફાય વિચ સ્ટાઇલ સૂટ યુ ધ બેસ્ટ ફોર ડિફરન્ટ સબ્જેક્ટ. તમારે જરૂર છે આઈડેન્ટિફાય એટલે ઓળખવાની કે કઈ સ્ટાઇલ, વિચ સ્ટાઇલ એટલે કઈ સ્ટાઇલ સૂટ થશે યુ ધ બેસ્ટ ફોર ડિફરન્ટ સબ્જેક્ટ, એટલે કે અલગ અલગ વિષયની અંદર તમને કઈ રીત યોગ્ય રીત તમારા માટે પુરવાર સાબિત થશે. ફોર એક્ઝામ્પલ, ટુ રાઇટ એન એસાય, નિબંધ લખો. યુ બ્રેઇનસ્ટોર્મ આઈડિયાઝ એન્ડ ક્રિએટિવ વેબ. તમે અલગ અલગ નવા વિચારોનું સર્જન કરો. ક્રિએટ અ વેબ, કોઈ વેબ બનાવો. ફોલોડ બાય અરેન્જિંગ આઈડિયા. અલગ અલગ જે આઈડિયા તમે વિચાર્યા છે એનાથી અનુસરો. લોજિકલી એન્ડ કન્સ્ટ્રક્ટ મિનિંગફુલ સેન્ટન્સ, બરાબર. એ વાક્યોને બધા ભેગા કરી અને કોઈ એક યોગ્ય વાક્ય બનાવો. હવે ઘણીવાર મિત્રો તમે વિચારતા હો છો પરંતુ એના પ્રમાણે કોઈ કાર્ય કરતા નથી, અથવા તો ઘણીવાર તમે વાંચ કરતા હો છો પણ વિચારતા નથી. તો યોગ્ય પ્લાનિંગ કરી અને આપણે વાંચવું જોઈએ.
પ્લાનિંગ આપણું એ ન હોવું જોઈએ કે શું આવશે ને પરીક્ષામાં શું નહીં આવે, પણ આપણું પ્લાનિંગ એ હોવું જોઈએ કે કેવી રીતના આપણે આ પ્રશ્નને સમજી શકશું, સાયન્સને કેવી રીતના સમજીશું, મેથ્સને કેવી રીતના તૈયારી કરીશું, આપણે દરરોજની કેટલી તૈયારી કરીશું તો આપણને યોગ્ય રીતે આવડશે. બાય ડુઈંગ શું યુ આર એડોપ્ટિંગ મોર દેન વન સ્ટાઇલ લર્નિંગ હેલ્પ રિમેમ્બર ફોર લોંગર ડ્યુરેશન. કોઈ તમે એવી કોઈ સ્ટાઇલ જે શીખવાની વાપરશો જેના લીધે તમને લાંબો સમય સુધી યાદ રહેશે. દેટ વિલ હેલ્પ ઇન યોર ઇમ્પ્રુવિંગ રિટેન્શન. અને જે તમારું રિટેન્શન એટલે યાદશક્તિ છે એ સુધારવા માટે મદદરૂપ થશે. એન્ડ ભરત નાવ સ્ટોપ ટોકિંગ બ્રેઇન ટોનિક. અને હવે તારે જે બ્રેઇન ટોનિક લે છે એ લેવું જોઈએ નહીં. તે સિમ્પલી ડુ નોટ વર્ક એનીવેઝ. તેઓ કોઈ પણ રીતે કામ કરતા નથી. ભરત વાવ દેટ સાઉન્ડ ગ્રેટ, આઈ વોઝ નોટ અવેર ઓફ ઇટ, થેન્ક યુ સર. એટલે કે વાવ તમે ખૂબ જ સારી સલાહ આપી છે અને હવે હું કોઈ ગેર જાહેરાતોથી દોરાઈશ નહીં અને તમારો આભાર સર. અ લેડી હેલો ડૉક્ટર મિસિસ સેલત, આઈ એમ મિસિસ વિરજ ત્રિવેદી. મિસિસ સેલતને પ્રશ્ન પૂછે છે કે હું મિસિસ વિરજ ત્રિવેદી છું એન્ડ માય સન સલીન ઇઝ ઇન STD 9. અને મારો જે દીકરો છે સલીન એ ધોરણ 9માં છે. હી સ્પેન્ડ ટુ મચ ટાઈમ ઇન પ્લેઇંગ ગેમ્સ એન્ડ વોચિંગ TV. તે ટાઈમ ઘણો ખરો આપે છે પ્લેઇંગ ગેમ એટલે કે ગેમ રમવામાં અને વોચિંગ TV એટલે કે TV જોવામાં. એન્ડ બિકોઝ ઓફ ધેટ હી સ્ટડીઝ સફર્સ. અને એના કારણે જે એની ભણવાની જે છે એ આખું આમ તો સફર્સ એટલે પીડાવું થાય, પણ અહીંયા જેનું ભણવાનું ટાઈમ ટેબલ છે એ આખું બગડે છે. વોટ વુડ યુ એડવાઇઝ હિમ એટ ધીસ જંક્ચર. અને આ જે પ્રોબ્લેમ છે અમારો એમાં તમે શું એડવાઇસ આપશો? બરાબર. તો મારું તો કદાચ કોઈ વાલી હોભળતા હોય તો એમને એટલું જ કહેવાનું છે કે બાળકોને તમે જેવું વાતાવરણ પૂરું પાડશો એવા બનશે. તમે TV ચાલુ કરીને બેસી જશો અને લખવા બેઠા હશે તો થોડી વાર લખી અને તમારી બાજુમાં એને TV જોશે. તમે મોબાઈલ ચાલુ કરશો તો એ મોબાઈલ પણ જોશે. તમે મોબાઈલ આપશો તો એ જોશે. નહીં માગો પાછો રિટર્ન તો એ નહીં આપે, ચાલુ રાખશે જોવાનું. જેવું તમે એમને વાતાવરણ પૂરું પાડશો એવી રીતના એ વર્તન કરશે. ડૉક્ટર મિસિસ સેલત, ઇઝ યોર સન પ્રેઝન્ટ હિયર. તમારો દીકરો અહીંયા છે. મિસિસ ત્રિવેદી પોઇન્ટેડ ટુ હર સન સિટિંગ નેક્સ્ટ ટુ હર. મિસિસ ત્રિવેદી છે એ એમના છોકરા તરફ આંગળી કરે છે જે એમના પછીની સીટ પર બેઠો હોય છે. વેલ ઇટ ઇઝ ક્વાઇટ નોર્મલ એટ ધીસ એજ ફોર સ્ટુડન્ટ ટુ ગેટ ટેમ્પટેડ ટુ પ્લે એન્ડ વોચ TV. આ એક ઉંમર એવી છે કે આ સમયે સ્વાભાવિક રીતે વિદ્યાર્થીઓ રમવા અને TV જોવાનું વધારે કરતા હોય છે. હાવેવર ધેર શુડ બી અ ટાઈમ લિમિટ ફોર ધ સેમ. અને એના માટે તમારે અમુક લિમિટ ટાઈમ રાખવો જોઈએ. વોટ આઈ પર્સનલી ફીલ ઇઝ ટોટલ અવોઇડન્સ ઓફ ગેમ એન્ડ TV ઇઝ નોટ ધ સોલ્યુશન. તમે TV અને ગેમથી એને આખો દિવસ અવોઇડ કરશો એટલે કે દૂર કરશો અથવા તો ટોટલી અવોઇડ કરશો તો એ કોઈ સોલ્યુશન નથી. ઇન ફેક્ટ ધેટ ઇઝ ક્રુઅલ એન્ડ અનનેચરલ. જે એકદમ ઘાતકી અને અનનેચરલ છે. રેધર પેરેન્ટ્સ શુડ મેક શ્યોર ધેટ દેર ઇઝ બેલેન્સ બિટવીન સ્ટડી એન્ડ પ્લે અવર. તમારે બેલેન્સ રાખવું જોઈએ બિટવીન સ્ટડી એન્ડ પ્લે અવર એટલે કે ભણવા અને રમતના સમય વિશે. ગેમ, મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ આર ક્વાઇટ એસેન્ટિયલ ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ. ગેમ, મ્યુઝિક અને એન્ટરટેનમેન્ટ એ ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થને વ્યવસ્થિત રાખે છે. દે હેલ્પ રિડ્યુસ સ્ટ્રેસ. અને જે સ્ટ્રેસ ઘટાડે છે. પણ મિત્રો અહીંયા જો કીધું છે કે ગેમ, મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ. મ્યુઝિક એટલે વ્યવસ્થિત સારું હોવું જોઈએ. ગેમ્સ એટલે તમે જે ગ્રાઉન્ડની અંદર રમો છો એ ગેમો, બરાબર. મોબાઈલમાં રમો નહીં. એન્ટરટેનમેન્ટ એટલે શું? તો મનોરંજન, બરાબર. આ બધું વ્યવસ્થિત હોવું જોઈએ. પછી તમે ફ્રી ફાયર અને એ બધું રમવા બેસો તો ચાલે નહીં. લેડી હેલો એવરીવન. એટલે કે બધા કેમ છો? આઈ એમ મિસિસ સુહાની મહેતા. મિસિસ સુહાની મહેતા છું. આઈ એમ નોટ શ્યોર whom ટુ આસ્ક ધીસ ક્વેશ્ચન. મને શ્યોરલી અથવા તો હું શ્યોર નથી કે મારે આ પ્રશ્ન કોને પૂછવો જોઈએ. આઈ એમ ફેસિંગ અ ડિફરન્ટ પ્રોબ્લેમ. હું એક અલગ પ્રકારના પ્રોબ્લેમથી પીડાઉં છું. માય ડોટર સિમ્સ ટુ બી એન્જોઈંગ હર સ્ટડી બટ હાર્ડલી શેર એનીથિંગ ઓન વોટ્સ હેપન એટ સ્કૂલ એન્ડ હર સ્ટડી.
મારી જે ડોટર એટલે કે પુત્રી છે એ એન્જોઈંગ હર સ્ટડી એટલે કે ભણે તો છે જ વ્યવસ્થિત રીતે, બટ હાર્ડલી શેર એટલે કે કોઈક જ વખતે શેર કરે છે એનીથિંગ વોટ્સ હેપન એટ સ્કૂલ એન્ડ હર સ્ટડી એટલે કે એના સ્કૂલમાં અને એના સ્ટડીમાં શું ચાલી રહ્યું છે એ કોઈક જ વખત શેર કરે છે. એઝ પેરેન્ટ વી ટ્રાય ટુ આસ્ક હર સો મેની ટાઈમ અમે એક વાલી તરીકે એને ઘણી વખત પૂછવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, બટ શી અવોઇડ ડિસ્કસિંગ ધ સ્કૂલ એટ હોમ પરંતુ એ ઘરે સ્કૂલ વિશે ચર્ચા કરવાનું ટાળે છે. અનુજ, આઈ થિંક વી શુડ કન્સલ્ટ ડૉક્ટર મેકી. હું વિચારું છું કે આ ડૉક્ટર મેકીનો પ્રશ્ન છે, એઝ હી મસ્ટ હેવ ફેસ્ડ અ સિમિલર ક્વેશ્ચન ફ્રોમ બ્રિટિશ પેરેન્ટ્સ બેક હોમ. અને એ છે એ જે બ્રિટિશની અંદર જે પેરેન્ટ્સ છે એ આવા પ્રકારના પ્રશ્નોથી વધારે પીડાતા હોય છે. ડૉક્ટર મેકી, થેન્ક યુ અનુજ, એટલે કે તમારો આભાર અનુજ. આઈ હોપ આઈ એમ ઓડિબલ ઓવર ધેર. અને હું આશા રાખું છું કે આ પ્રશ્નનો જવાબ એમ કે આપી શકીશ અથવા તો સોલ્વ કરી શકીશ. એન્ડ યસ, આઈ લાઇક ધીસ ક્વેશ્ચન અને મને આ પ્રશ્ન ગમ્યો. ઇફ શેરિંગ ઇઝ મિસિંગ બોથ ચિલ્ડ્રન એન્ડ પેરેન્ટ આર રિસ્પોન્સિબલ. જો કોઈ પણ વાત શેર નથી થતી તો એના માટે જવાબદાર બાળક પણ છે અને માતા પિતા પણ છે. શેરિંગ ઇઝ ગ્લુ ધેટ બ્લાઇન્ડ આ ફેમિલી ટુગેધર. અને શેરિંગ છે એ કોઈ પણ ફેમિલી બધા ભેગા થઈને બેઠા હોય ત્યારે એ બાળક શેર કરી શકે છે. જનરલી એડોલ્ટ્સ at this age find it uncomfortable to share all detail related to their lives. સામાન્યપણે તરુણો આ ઉંમરે અનકમ્ફર્ટેબલ હોય છે એટલે કે અસ્વસ્થ હોય છે પોતાના પ્રશ્નો અથવા પોતાની લાઈફ વિશે બીજા લોકોને શેર કરવા માટે. એઝ પેરેન્ટ એટલે કે બાળકો પોતાના મા બાપ સાથે પણ ઘણી વખત પોતાના ઓલ ક્વેશ્ચન્સ અથવા તો પ્રોબ્લેમ અથવા તો પર્સનલ શેર કરતા નથી. વી મસ્ટ કન્સિડર ધીસ એન્ડ ડિસાઇડ અવર રિસ્પોન્સ ટુ ધેર શેરિંગ્સ. એટલે કે આપણે જવાબદાર છીએ, ઘણી વખત તેઓ નથી શેર કરતા. અવર નેગેટિવ રિસ્પોન્સ એટલે કે આપણો નકારાત્મક જવાબ એન્ડ પરહેચિંગ ડિસ્કરેજ ચિલ્ડ્રન અને જેથી બાળકને નિરુત્સાહિત કરે છે. હાવેવર ચિલ્ડ્રન મસ્ટ રીડ ઇન ઇન્ટેન્શન ઓફ પેરેન્ટ. અને બાળકો એ પણ પોતાના વાલીનું જે ધ્યાન છે અથવા જે લાગણી છે એને વાંચવી જોઈએ. નોટ શેરિંગ એનીથિંગ મે બી લીડ સિરિયસ પ્રોબ્લેમ. ઘણી વખત આવી રીતના કોઈ પણ બાળક પ્રશ્નો કોઈ શેર કરતું નથી અથવા તો કોઈ પણ પોતાની માહિતી શેર નથી કરતું તો એ સિરિયસ પ્રોબ્લેમ તરફ દોરી જાય છે. અને થેન્ક યુ ડૉક્ટર મેકી ફોર યોર વેલ્યુબલ ટાઈમ. એટલે કે ડૉક્ટર મેકી, તમે જે તમારો કિંમતી સમય આપ્યો છે એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર મેકી, ઇટ ઇઝ ઓલવેઝ પ્લેઝર ટુ ઇન્ટરેક્ટ વિથ સ્ટુડન્ટ એન્ડ પેરેન્ટ. અનુજ, માય બેસ્ટ વિશિસ ટુ ધ સ્ટુડન્ટ હેવ અ બ્રાઇટ ફ્યુચર અહેડ. એટલે કે ઇટ્સ ઓલવેઝ પ્લેઝર એટલે કે મારી તો ફરજ બને છે કે વિદ્યાર્થી અને વાલીઓને માર્ગદર્શન આપવું. અનુજ, માય બેસ્ટ વિશિસ ટુ ધ સ્ટુડન્ટ એટલે કે હું દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા આપું છું. હેવ અ બ્રાઇટ ફ્યુચર અહેડ એટલે કે પોતાનું ફ્યુચર અથવા તો પોતાનું જે ભવિષ્ય છે એ ખૂબ જ ઉજળું બને એના વિશે. અનુજ, નેક્સ્ટ ક્વેશ્ચન ફ્રોમ ધ સ્ટુડન્ટ નાઉ. હવે બીજો પ્રશ્ન છે જે વિદ્યાર્થી તરફથી છે. સ્ટુડન્ટ 1, સર મે બી આઈ એમ ફિલિંગ હંગ્રી રાઇટ નાઉ બિકોઝ માય પેરેન્ટ્સ ડઝ નોટ અલાઉ મી ટુ ઇટ વોટ આઈ એન્જોય. કે સાહેબ, હું ઘણી વખત ભૂખ્યો થઉં છું, બરાબર, પરંતુ મારા માતા પિતા છે એ મને એલાઉ એટલે કે પરવાનગી આપતા નથી ખાવા માટે, તો હું શું ખાઈ શકું? અનુજ, આઈ થિંક ધીસ ક્વેશ્ચન ઇઝ ઓબ્વિયસલી ફોર ડાયટિશિયન. હું વિચારું છું કે આ પ્રશ્ન ખરેખર ડાયટિશિયનનો છે. ડિયર, કેન યુ ટેલ અસ વોટ યુ એન્જોય ઇટિંગ મોસ્ટ એન્ડ ટેલ યુર નામ ઓલ્સો. કે વહાલા મિત્ર, તું કહી શકશે કે તને શું ખાવું ગમે છે અને તારું નામ પણ કહેજે. સ્ટુડન્ટ, માય નેમ ઇઝ પ્રિયાંશી. અને વિદ્યાર્થીની છે એટલે કે મારું નામ પ્રિયાંશી છે. એન્ડ ઓ મેડમ, આઈ લવ પિઝા વિથ ડબલ ચીઝ, ડાઈ ફોર દાબેલી વિથ બટર ઓર ચીઝ, ડ્રીમ ફોર બર્ગર, માય ફેવરેટ પાસ ટાઈમ ઇઝ ક્રન્ચી વેફર્સ વિથ કોલ્ડ ડ્રિંક.
શું કહે છે કે મને પીઝા ગમે છે ડબલ ચીઝવાળા, દાબેલી ગમે છે બટર ચીઝ સાથે, બર્ગર ખાવા ગમે છે, અને મારો ફેવરાઇટ પાસ્ટ ટાઈમ જે ક્રન્ચી વેફર અને કોલ્ડ ડ્રિંકનો પણ નાસ્તો. પરંતુ મારી મમ્મી સર્વ એટલે કે આપે છે મેં હોસ્પિટલ ખાના એટલે કે હોસ્પિટલ જેવું ખાના. ઇઝ ધેર એની રિલેશન બિટવીન સ્ટડી એન્ડ ફૂડ આઈ ઇટ? એટલે કે એવું ખરેખર હોય છે કે ભણવાને અને ખાવાને લેવા દેવા કોઈ હોય? આઈ રિયલી વન્ડર એટલે કે ખરેખર. ડૉક્ટર શોક, પ્રિયાંશી યુ લુક રિયલી ફૂડી. પ્રિયાંશી તો એકદમ ખાવાની શોખીન લાગે છે. આઈ લાઇક યોર સ્પોન્ટેનિટી. એટલે કે જે પ્રકારની તારી જે ખાવા પ્રત્યેની લાગણી છે એ મને ગમે છે. ડિયર યસ ધેર ઇઝ અ ડાયરેક્ટ રિલેશન બિટવીન ફૂડ યુ ઇટ એન્ડ એક્ટિવિટી ઓફ યોર બ્રેઇન બાય મેટાબોલિઝમ. એટલે કે ડિયર ખરેખર સીધો સંબંધ છે તમે જે ખાઓ છો અને તમારું જે મગજ કાર્ય કરે છે એના ઉપર. બરાબર? તમે જો કોઈ ભારે ખોરાક લો છો તો તમારું મગજ છે એ ઊંઘ જેવું અનુભવતું હોય છે. તમે ફોરો ખોરાક લો છો અને જો ભૂખ લાગી જાય છે તો તમે ભૂખ્યા હો છો, તમે કોઈ પણ કાર્ય કરી શકતા નથી. ઘણીવાર તમે ભૂખ્યા હો અને દાખલો ગણવા અથવા તો કોઈ સાહેબ તમને કોઈ એક પ્રશ્ન તૈયાર કરવા આપે શાળાની અંદર, તો તમને એમ થાય કે હવે હાલ તો તૈયાર નહીં થાય, પરંતુ ઘરે જઈશ અને થોડોક નાસ્તો કરી અને પછી તૈયાર કરીશ. તો મિત્રો, ખોરાકને અને ભણવાને, ખોરાકને અને વિચારવાને, અને ખોરાકને અને મગજના કામ કરવાને, આ બધા સંબંધો છે. જો તમે વ્યવસ્થિત ખાધું હશે પૂરતા પેટે તો તમે સારી રીતે વિચારી શકશો. તમે જો ભૂખ્યા પેટે હશો અથવા તો વધારે ખાઈ લીધું હશે તો તમે પૂરતી કાર્યક્ષમતાથી કામ કરી શકશો નહીં. હેવી ફૂડ ડાયરેક્ટ ધ બ્લડ ફ્લો ટુ ધ ડિજેસ્ટિવ સિસ્ટમ. જે હેવી ખોરાક તમે લો છો એ તમારા બ્લડના પ્રવાહને અને પાચન તંત્રને અસર કરે છે. રિઝલ્ટિંગ ઇન્ટુ સ્લોવિંગ ડાઉન ઓફ ધ બ્રેઇન એક્ટિવિટી. અને જેના લીધે તમારી જે બ્રેઇન એક્ટિવિટી છે એકદમ સ્લો થઈ જાય છે. યુ મસ્ટ હેવ ફેલ્ટ સ્લીપી. તમને ઊંઘ આવે છે. લેઝી એટલે કે આળસ ચડે છે. એન્ડ ડ્રોસી આફ્ટર ઇટિંગ હેવી મિલ્સ. અને કંટાળો આવે છે આફ્ટર ઇટિંગ હેવી મિલ્સ એટલે કે હેવી મિલ ખાધા પછી. ડઝ નોટ ધીસ અફેક્ટ યુ સ્ટડી. જે તમારા ભણવાને તો અસર કરશે જ એવો પ્રશ્ન કરે છે. અલ્ટિમેટલી યુ રિક્વાયર એન એક્ટિવ બ્રેઇન ફોર સ્ટડીઝ. અને હંમેશા તમારે રિક્વાયરમેન્ટ એવી રહેતી હોય છે કે ભણવા માટે મગજ કેવું રહેવું જોઈએ? એક્ટિવ હોવું જોઈએ. પછી ઊંઘમાં હો અને ભણવા બેઠા હો તો મેં ખાય નહીં. કારણ કે ભણવું એ કોઈ શારીરિક ક્રિયા નથી, માનસિક છે. તમે માઇન્ડલી સ્ટ્રોંગ હો તો તમે ભણી શકો છો. શારીરિક રીતે ગમે એટલા મજબૂત હો તો ભણી શકતા નથી. રેધર દેન ગોઈંગ ફોર ફેટી ફૂડ, પ્રેફર ટુ ટેક લાઇટ એન્ડ ઇઝી ડિગેસ્ટ ફૂડ વિથ ઇનોક ટુ સૂપ, જ્યુસ, દાળ, મિલ્ક, છાશ, લસ્સી વગેરે. કે તમારે ભારે ખોરાક ખાવા કરતાં સૂપ પીવો જોઈએ, જ્યુસ, દાળ ખાવી જોઈએ, દૂધ પીવું જોઈએ, છાશ, લસ્સી પીવી જોઈએ. ઇટ રો વેજીટેબલ, કાચા શાકભાજી, એન્ડ ફ્રૂટ, અને ફળો ખાવા જોઈએ. લોટ એટલે વધારે. ડુ નોટ ઓવર ઇટ. વધારે પડતું ખાવું જોઈએ નહીં. ઇટ્સ નોટ ગુડ ફોર હેલ્થ ઇન લોંગ રન. અને જે હેલ્થ માટે લાંબા સમય માટે સારું નથી. રિમેમ્બર એટલે કે યાદ રાખો, ધ સ્ટુડન્ટ હુ ઇટ લાઇટ બીકમ બ્રાઇટ. જે વિદ્યાર્થીઓ ખાય છે લાઇટ એટલે કે હલકું, તેઓ બ્રાઇટ બને છે. હલકું એટલે પૈસે ટકે હલકું નહીં, પરંતુ પચવામાં હલકું. તો જે લોકો ખાય છે લાઇટ તે બને છે બ્રાઇટ એટલે કે તેજસ્વી. સ્ટુડન્ટ 2, હેલો ડૉક્ટર મંસૂરી સર, આઈ એમ કંદર્પ. આઈ રીડ સમવેર ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. કે ડૉક્ટર મંસૂરી સાહેબ, હું કંદર્પ છું અને મેં ઘણી વખત એવું વિચાર્યું છે કે ટ્યુન અપ યોર સેલ્ફ એટલે કે પોતાની જાતને જાગૃત કરો બોર્ડ એક્ઝામ માટે. કુડ યુ એક્સપ્લેન વોટ ઇટ મીન? તમે મને સમજાવી શકશો તેનો મતલબ શું થાય? ડૉક્ટર મંસૂરી, ડિયર યુ સીમ ટુ બી ઇન 10th ઓર 12. મને એવું લાગે છે કે તું 10મા અને 12મામાં હશે. તો ડૉક્ટર મંસૂરીનો આન્સર થોડો મોટો છે, તો આપણે થોડીક રિસેસ લઈ લઈએ. બરાબર?
તો અહીંયા ડૉક્ટર મંસૂરી કહે છે કે મને એવું તારા પ્રશ્ન ઉપરથી લાગે છે કે ભાઈ તું 10મામાં અથવા 12મામાં હશે. ટ્યુન અપ રેફર ટુ પ્રિપેરિંગ યોર માઇન્ડ એન્ડ બોડી ફોર પાર્ટિક્યુલર ટાસ્ક. એટલે કે તમારે જે બોડી અને તમારું માઇન્ડ છે એને આ કાર્ય કરવા માટે તૈયાર કરવું જોઈએ. વેન ઇટ કમ ટુ ટ્યુન અપ ફોર એક્ઝામિનેશન, જ્યારે તે આવે છે ત્યારે તમારે એ એક્ઝામિનેશન માટે તૈયાર રાખવું જોઈએ. યુ નીડ ટુ નાઉ હાઉ યોર બોડી એન્ડ માઇન્ડ વર્ક ઇન હાર્મોની. તમારે એ પણ જાણવું જોઈએ કે તમારું મગજ અને તમારી બોડી એટલે કે શરીર કેવી રીતના તાલ અને લય સાથે કાર્ય કરે છે. યુ શુડ આઈડેન્ટિફાય યોર સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ ઇન ફર્સ્ટ પ્લેસ. તમારે ઓળખવું જોઈએ કે તમારી જે સ્ટ્રેન્થ અને જે તમારી વીકનેસ છે એ શું છે. ઓબ્ઝર્વ યોર સેલ્ફ અ વીક ઓર ટુ. તમે 1 અઠવાડિયું અથવા 2 અઠવાડિયું તમારા પોતાની જાતનું નિરીક્ષણ કરો. ઓલવેઝ રિમેમ્બર ધેટ યુ સ્ટ્રેન્થ આર યુ એસેટ. ડુ નોટ થિંક મચ અબાઉટ યોર વીકનેસ. તમે હંમેશા તમારી જે સ્ટ્રેન્થ, તમારી જે મજબૂતાઈ છે એના વિશે જ વિચારો. તમે ક્યારેય તમારી વીકનેસ વિશે વિચારો નહીં. ઇટ ઇઝ યોર સ્ટ્રેન્થ ધેટ વિલ હેલ્પ યુ કોપ ધ એક્ઝામ. અને તમારી જે મજબૂતાઈ છે, સ્ટ્રેન્થ છે, એ તમને એક્ઝામ માટે તૈયાર કરશે. સેકન્ડલી, યોર બોડી એન્ડ માઇન્ડ આર ટ્યુન્ડ અપ સ્કૂલ ટાઈમ ટેબલ બિફોર યુ રિસીવ બોર્ડ એક્ઝામ શેડ્યુલ. અને તમારું જે માઇન્ડ અને તમારી જે બોડી છે સ્કૂલના ટાઈમ ટેબલ પ્રમાણે ટેવાયેલ હોય છે બિફોર યુ રિસીવડ બોર્ડ એક્ઝામ શેડ્યુલ. તમે બોર્ડ એક્ઝામ શેડ્યુલ મેળવો એટલે કે ટાઈમ ટેબલ મેળવો, બોર્ડનો રિસિપ્ટ મેળવો એના પહેલાં તમે સ્કૂલના ટાઈમ ટેબલથી ટેવાયેલા હો છો. વન્સ યુ રિસીવ ધ બોર્ડ એક્ઝામ શેડ્યુલ, એટલે કે એકવાર તમે બોર્ડ એક્ઝામની જે શેડ્યુલ અથવા તો જે રિસિપ્ટ છે એ મેળવો છો, પ્રિપેર અ ન્યૂ ટાઈમ ટેબલ. અને નવો ટાઈમ ટેબલ બનાવો બેઝડ ઓન યોર એનર્જી લેવલ. તમારા એનર્જી લેવલ ઉપર. ટ્રાય ટુ મેચ ઇટ વિથ ધ ટાઈમ સ્લોટ ઓફ એક્ઝામિનેશન. અને એક્ઝામનો જે ટાઈમ છે એની સાથે મેચ કરીને વાંચો. કારણ કે વિદ્યાર્થી મિત્રો, તમે સ્કૂલની અંદર ઘણી વખત 10 વાગે જતા હો છો, 5 વાગે છૂટતા હો છો, 12 વાગે જતા હો છો, 5, 5:30 છૂટતા હો છો, વહેલા જતા હો છો, 12 વાગે છૂટી જતા હો છો. આ તમારો ટાઈમ ટેબલ હોય છે. જ્યારે બોર્ડ એક્ઝામનો ટાઈમ ટેબલ શું હોય છે તો 10 વાગ્યાથી મોડી અને 1 આજુબાજુનો હોય છે 10મામાં, અને 12મામાં 3 થી 6 આજુબાજુનો હોય છે. તો એના પહેલાં તમારે ત્યાં જવાનું હોય છે, એટલે 4 થી 5 કલાક સળંગ બેસી રહેવાનું થાય છે. તો તમારે એ બોર્ડ એક્ઝામ જે સમયમાં લેવડાતી હોય છે એ સમયમાં પણ તમારે વાંચવું જોઈએ 10 દિવસ પહેલાં, એટલે જેથી કરી અને તમને ટેવ પડી ગયેલી હોય તો બોર્ડ એક્ઝામ સમયે કંટાળો આવે નહીં. ને કે ઘણા વિદ્યાર્થીઓ કરતા હોય કે બપોરે સૂઈ જતા હોય અને એ લોકોને પછી એક્ઝામ આવે ત્યારે શું થાય છે, બપોરે ઊંઘવાનો ટાઈમે થાય ને પેપર આવવાનો ટાઈમ થાય એટલે ઊંઘ આવતી હોય છે, બરાબર. એટલે કે પ્રોપર જે એમનું માઇન્ડ છે એ કામ કરી શકતું નથી. આઈડેન્ટિફાય ધ બેસ્ટ ટાઈમ વેન યોર એનર્જી લેવલ ઇઝ હાઈ. અને તમારે એ પણ ઓળખવું જોઈએ કે કયા સમયે તમારી એનર્જી લેવલ છે એ હાઈ રહે છે, બરાબર ને. આઈડેન્ટિફાય ધ બેસ્ટ ટાઈમ વેન યોર એનર્જી લેવલ ઇઝ હાઈ. એટલે કે તમારે ઓળખવું જોઈએ કે હું સવારમાં વાંચું છું ત્યારે મને સૌથી વધારે યાદ રહેશે, સાંજના સમયે સૌથી વધારે યાદ રહેશે, બપોરના સમય રહેશે, કે 8 થી 11 સાંજે રાત્રે યાદ વધારે રહેશે, કે સવારે 4 થી 6 કે 8 થી 11માં યાદ રહેશે, બરાબર ને. તો એ તમારે યાદ રાખવું જોઈએ. જે સમય તમને વધારે યાદ રહેતું હોય એ સમય તમારે વધારે રીડિંગ કરવું જોઈએ. ટ્રાય ટુ મેચ ઇટ વિથ ધ ટાઈમ ટેબલ સ્લોટ ઓફ એક્ઝામિનેશન. તમારે જે એક્ઝામનો ટાઈમ ટેબલ સ્લોટ છે એની સાથે મેચ કરવું જોઈએ. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ રિલેક્સ ધ ટ્યુન અપ યોર બોડી એન્ડ માઇન્ડ. અને એમાં ઇમ્પોર્ટન્ટ એટલે મહત્ત્વનું છે જે રિલેક્સ રાખે છે તમારા મગજ અને શરીરને. યુ મે ફોલો સિમ્પલ રિલેક્શન. તમારે ખાસ કરીને જે સિમ્પલ રિલેક્શન છે એને ફોલો કરવું જોઈએ. ટેકનિક લાઇક પ્રાણાયામ, યોગાસન, સ્ટ્રેચિંગ, લિસનિંગ ટુ લાઇટ મેલોડીઝ મ્યુઝિક. તમારે પ્રાણાયામ કરવા જોઈએ, યોગાસન કરવા જોઈએ, સ્ટ્રેચિંગ કરવું જોઈએ, લિસનિંગ ટુ લાઇટ મેલોડીઝ મ્યુઝિક એટલે કે તમારે હળવું સંગીત સાંભળવું જોઈએ. પછી ઢીસામ ઢીસ
બરાબર. પોપ સોંગ ને આવા બધા સાંભળવા ન જોઈએ, બરાબર. બોલિવૂડના સોંગોના બધા એકદમ હળવું સંગીત, જે ઘણી વખત આપણે સર્ચ મારીએ તો આવે છે, બરાબર. એકદમ વાંસળી જેવું સંગીત, જેમ વાલો કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા હતા એવું સંગીત. ટોકિંગ a walk of about 10 to 50 minutes, 10 થી 15 મિનિટ ચાલવું જોઈએ. એટ ધ સુટેબલ ટાઈમ ઓર હેવિંગ કપ ઓફ ગ્રીન ટી. તમારે જેટલો તમને અનુકૂળ આવે એટલું ચાલવું જોઈએ. 10 થી 15 મિનિટ તો ઓછામાં ઓછું ચાલવું જોઈએ. હેવિંગ કપ ઓફ ગ્રીન ટી, ગ્રીન ટી પીવી જોઈએ. યુ કેન ઇવન સ્પેર સમ મોર ફોર ટોકિંગ ટુ યોર ફ્રેન્ડ એન્ડ પેરેન્ટ. તમારે થોડોક ટાઈમ વાતો કરવામાં મિત્રો સાથે અને માતા પિતા સાથે પણ વિતાવવો જોઈએ. મેન્ટેન અ ચીરફુલ મૂડ એન્ડ ડોન્ટ વર્ક ઇન ફ્રેઝી. મેન્ટેન અ ચીરફુલ મૂડ એન્ડ ડોન્ટ વર્ક ફ્રેઝી. વિશ યુ ઓલ ધ બેસ્ટ. કે તમારે એકદમ મગજ છે એ આનંદદાયક રાખવું જોઈએ, બરાબર. અને વિશ યુ ઓલ ધ બેસ્ટ એટલે કે તમને પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અનુજ, સ્ટુડન્ટ ડીડ યુ એન્જોય ધ પ્રોગ્રામ. કે વિદ્યાર્થી મિત્રો, તમે પ્રોગ્રામને માણ્યો, બરાબર. અ બિગ રાઉન્ડ ઓફ એપ્લેક્સ ફ્રોમ ઓડિયન્સ. અને હવે આપણે જે મોટાભાગનો જે રાઉન્ડ છે ઓડિયન્સનો, ધીસ ટેલ ઓલ એટલે કે તેઓ બધા કહે છે આઈ થિંક ઇટ્સ ટાઈમ ટુ કન્ક્લુડ અવર પ્રોગ્રામ. એટલે કે આ બધા મોટાભાગના કહેવાનું એવું છે કે અહીંયા મને એવું લાગે છે કે આપણે અહીંયા આપણો પ્રોગ્રામ સમાપ્ત કરવો જોઈએ. ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ એક્સપ્રેસ અવર ગ્રેટિટ્યૂડ ઇન વર્ડ. એટલે કે આજે તમે બધા આવ્યા એની જે લાગણી છે એ શબ્દોમાં ખરેખર ન વર્ણવી શકું. હાવેવર આઈ એમ ઇન્ડીડ થેન્કફુલ ટુ ઓલ ધ ગેસ્ટ who made it convenient to spare time from their busy schedule. એટલે કે હું દરેક જે અહીંયા ગેસ્ટ આવેલા છે એમનો ખૂબ ખૂબ આભારી છું, અથવા એમનું આભાર માનું છું કે એ લોકો એમના બિઝી શિડ્યુઅલમાંથી પણ કિંમતી સમય કાઢી અને અહીંયા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપવા આવ્યા. આઈ એમ શ્યોર, મને ખાતરી છે, ધેટ નોટ ઓનલી સ્ટુડન્ટ બટ પેરેન્ટ ઓલ્સો ગેઇન્ડ અ લોટ. કે મને ખાતરી છે, આઈ એમ શ્યોર એટલે કે ખાતરી છે, ધેટ નોટ ઓનલી સ્ટુડન્ટ એટલે કે ફક્ત વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ પેરેન્ટ ઓલ્સો ગેઇન્ડ અ લોટ એટલે કે વાલીઓએ પણ ઘણું મેળવ્યું છે. ગેઇન એટલે મેળવ્યું. હોપ વી ઓલ રિમેમ્બર ધ ટિપ્સ ગિવન બાય ધ એક્સપર્ટ. આશા રાખું છું કે આપણે બધા યાદ રાખીશું કે જે એક્સપર્ટ દ્વારા જે ટીપ આપવામાં આવી છે તે. ફોલો ધેમ એઝ મચ એઝ વી કેન. બેસ્ટ વિશિસ ટુ ઓલ. એ દરેક લોકોએ અનુસરવી જેમ બને એમ, અને દરેકને બેસ્ટ વિશિસ મારા તરફથી. બેસ્ટ વિશિસ ટુ ઓલ એટલે કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા તરફથી દરેકને, બરાબર ને. તો અહીંયા મિત્રો મસ્ત પાઠ હતો. પાઠનું નામ હતું ટ્યુન અપ ટીન એટલે કે તરુણો જાગો, બરાબર. તો એમાંથી આપણને ખૂબ જાણવા મળ્યું છે. કેટલાક વિદ્યાર્થીઓ એવા હતા કે એવું કહેતા કે વાંચું છું પણ યાદ નથી રહેતું. તો એનું કારણ હતું કે તમારી જો આમાં વિદ્યાર્થીઓ ઘણા પ્રકારના હોય છે, પરંતુ એમાંથી મને જે મારા અનુભવ મુજબ મેં જોયેલા છે, કારણ કે હું 8-10 વર્ષથી ક્લાસીસ કરાવું છું, તો એમાં મેં જોયેલા છે કે એક તો વિદ્યાર્થી એવો હોય કે વાંચતો જ ન હોય છતાં પણ યાદ રહી જતું હોય થોડા ઘણું. એક વિદ્યાર્થી એવો હોય કે જે વાંચ કરતો હોય પણ છતાં કંઈ યાદ રહેતું ન હોય. એક વિદ્યાર્થી એવો હોય કે વાંચે તો જ યાદ રહેતું હોય, બરાબર. એટલે આવા પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે, બરાબર. કેટલાક એવા વિદ્યાર્થીઓ હોય છે જે વાંચતા હોય છે, મહેનત કરતા હોય છે, પણ એમની વાંચવાની ટેવ જ આખી અલગ હોય છે, જેના લીધે પોતાને યાદ રહેતું નથી. ઘણા એવા વિદ્યાર્થીઓ પણ હોય છે જે ક્લાસ અથવા સ્કૂલની અંદર એકદમ કોન્સન્ટ્રેશનથી ભણતા હોય છે, અને એ લોકો વાંચતા નથી, મસ્તીખોર હોય છે, છતાં પણ સારા ટકા આવતા હોય છે. ઘણા એવા વિદ્યાર્થી પણ મેં જોયેલા છે કે એ લોકો લાઈફને સ્ટડી સાથે સાંકળી લે છે. રસ્તામાં જતાં એક કહી દે કે ભાઈ આ આવી રીતના છે, બરાબર. કેરી પાકીને પડતી હોય તો કહી દે કે ભાઈ આ ન્યૂટનના ગુરુત્વાકર્ષણ બળના આધારે પડી છે, બરાબર. અને બ્રેકને લીધે જો બસમાં જતા હોય અને નમી પડે તો ફટ જઈને કહી દે કે ભાઈ આ તો જડત્વના લીધે આપણે નમી ગયા. તો આવા લોકો પણ હોય છે, બરાબર. એ લોકોને એટલું વાંચન માટે જરૂર નથી રહેતી,
અને ખાસ કરી અને તમે જે વાંચવાની પદ્ધતિ છે એના ઉપર તમારી યાદશક્તિ નિર્ભર રહેતી હોય છે. એટલે તમે વાંચતા હો અને યાદ ન રહેતું હોય તો તમે પ્રોપર જે જોડે ક્લાસ જતા હો એ જોડે થોડીક તમારી સમસ્યાનું રજૂઆત કરો. તમારા ગુરુ, તમારા સ્કૂલના શિક્ષક એમને કહો, બરાબર, કે મને આ જે વસ્તુ છે એ ખૂબ શીખવાથી પણ નથી આવડતી, તો કંઈ અલગ ટેકનિક હશે અથવા અલગ રીત હશે તો તમને એ શીખવાડશે, બરાબર, અને કંઈક રસ્તો એનો આપશે. એના પછીનો પ્રશ્ન હતો કે ભાઈ મારું બાળક છે એ વાંચતું નથી અથવા વાંચે છે પણ ઓછું વાંચે છે, રમવા જતું રહે છે, ટીવી જુએ છે. તો મિત્રો, બાળકને થોડા ઘણો સમય રમવામાં, ટીવી જોવામાં પણ આપવો જોઈએ. પણ એ ક્યારે આપવો જોઈએ? તો ખાસ કરીને 1 થી 9 ધોરણમાં, 10મા ધોરણમાં વિદ્યાર્થીઓએ આ બધો સમય એકદમ ઓછો ફાળવવો જોઈએ. કદાચ શનિ રવિ, બરાબર. બાકીના સમયમાં તૈયારી કરવી જોઈએ. ને એમાં બોર્ડની એક્ઝામ નજીક આવે ત્યારે તો ખાસ તૈયારી કરવી જોઈએ. કારણ કે તમે જે 10 વર્ષનો જે તમારો દસકો ભણવા પાછળ ખર્ચો છે એનું પરિણામ એ 2 થી 3 મહિનામાં મળવાનું હોય તો પછી એના પાછળ તમારે બોડી મહેનત કરવી જોઈએ. પણ શરીરને સાચવીને મહેનત કરવી જોઈએ. ઓવર થિંકિંગ, ઓવર વર્કિંગ એ શરીરને ઘણી વખત બીમાર પણ પાડી શકે છે. વધારેમાં વધારે 11 વાગ્યા સુધી અને સવારે વહેલા 5 વાગે ઉઠવું જોઈએ. અને જો કદાચ કોઈ એવો વિદ્યાર્થી હોય કે મારે તો 4 વાગે ઉઠીને વાંચવું છે તો ચાલે, તો પછી વહેલા 10 વાગે સૂઈ જવું જોઈએ. મિનિમમ 7 થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ, બરાબર. અને એના પછીનો પ્રશ્ન હતો ડાયટનો, તો કે મને પિઝા, બર્ગર ને આ બધું ભાવે છે, બધું કચરો ખાવો એના કરતાં આપણે ડૉક્ટરે જેમ વાત કરી, ડાયટિશિયને, કે ફ્રૂટનો જ્યુસ પીઓ, વેજીટેબલ એટલે કે લીલા શાકભાજી ખાઓ. આ બધું તમે લીલા શાકભાજી, દૂધ, ફ્રૂટ આ બધું ખાશો તો એમાંથી વિટામિન, પ્રોટીન, કાર્બોદિત બધું મળશે. પેલામાંથી કશું નહીં મળે. તમારું ખાલી શરીર છે એ ધરાઈ રહેશે, એકલી ચરબી મળશે. ફેટ વધી જશે, પછી તમારું શરીર છે આખું ધરાઈ જશે. તમે વધારે કશું ખાશો નહીં એટલે શરીરને વિટામિનની ઉણપ રહેશે. ચરબી મળી રહેશે પણ વિટામિન અને કાર્બોદિત પદાર્થો મળશે નહીં, બરાબર. એના પછીનો જે પ્રશ્ન હતો, બરાબર, તો એ પ્રશ્ન એવો હતો કે આપણે બોર્ડના ટાઈમ ટેબલને કેવી રીતના અનુકૂળ થવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ કામ કરતી વખતે ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, પણ એટલું લોંગ ટાઈમ ટેબલ ન હોવું જોઈએ અને એટલું સ્ટ્રિક્ટ ટાઈમ ટેબલ ન હોવું જોઈએ. ટાઈમ ટેબલ તૂટે તો એને સાંધવા માટે પણ 1-2 કલાક અંદર હોવા જોઈએ, બરાબર. તમે ટાઈમ ટેબલ બનાવો તો એમાં રમવાનો સમય 2 કલાક રાખો, જેથી કરી અને ઘરે મહેમાન આવી જાય ને તમે ન વાંચી શકો તો એ રમવાનો સમય 2 કલાક હોય તો એમાંથી 1-1.5 કલાક વાંચી શકો અને અડધો કલાક પાછા રમી શકો. ગમે ત્યારે ટાઈમ ટેબલ દરરોજ તૂટશે તમારું. કોકને કોક તો પ્રોબ્લેમ હશે જ. અડધો કલાક, કલાક તમારો છે એ ક્યોંક ને ક્યોંક તો બગડશે. તો તમે આવી રીતના 2 કલાક રમવાનો ટાઈમ રાખેલો છે તો તમે 1 કલાક લઈ લેશો તો બાકીનો 1 કલાક તમે રમી શકશો, બરાબર. અને તમારે હંમેશા યોગ્ય આયોજનથી, યોગ્ય રીતથી, યોગ્ય પદ્ધતિથી અને યોગ્ય સમયે વાંચન કરવાથી તમે સારી રીતે સક્સેસ થઈ શકશો. અને અન્ય કોઈ પ્રશ્ન હોય, પાઠમાં તો 4 થી 5 પ્રશ્ન હતા, એનું તમને માર્ગદર્શન મળ્યું. તો અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે તમારા શાળાના શિક્ષક, ટ્યુશન ક્લાસના શિક્ષક અથવા તો મને પૂછી શકો છો. થેન્ક્સ ઓલ ફ્રેન્ડ ફોર joining me until ending this video, and again thanks for watching my video.